મનોમય કોષ જે છે એને આપણે કઈ રીતે સમજવો? આજે ઘણા બધા સાધુ સંતો કહેવાય છે કે પછીથી આચાર્યો કહેવાય છે, એવા ઘણા બધા આપણને સમાજમાં સમજાવવા માટે આવે છે કે ભાઈ તારે જે જોઈતું હોય તે તને મળી શકે છે, તું પ્લાન કર, તારા મનની શક્તિથી જ પ્રાપ્ત થઈ શકે છે. પણ આ બધું શક્ય કઈ રીતે બને છે? જ્યારે હું નાનો હતો અને હું પણ ભણતો હતો ત્યારે કોઈ બી વસ્તુની જરૂરિયાત પડે તો હું જોતો હતો કે જેને કોઈ જરૂરિયાત પડે છે ને એ મંદિરે જાય છે, મસ્જિદે જાય છે, ગુરુદ્વારાએ જાય છે, કે પછી બુદ્ધને ભજતા હોય તો એ એમના મંદિરે જાય છે. આમ દરેક વ્યક્તિ પોતપોતાની શ્રદ્ધા અનુકૂળ દરેક જગ્યાએ જતા હોય છે. અને કોઈ મંદિરે દર્શન કરવાની બાધા માને છે, કોઈ મસ્જિદ પર ચાદર ચડાવવાની બાધા માને છે, તો કોઈ બીજા કોઈ કાર્યો કરવાની બાધા માને છે. પણ આ જે બી વ્યક્તિઓ પોતપોતાની જે બી બાધા માને છે એની અંદર એ લોકોની ઈચ્છાઓ પૂરી થાય છે. બધાની નથી થતી એવી જોવામાં આવ્યું છે. અને 50% થાય ને 50% ના થાય. હવે ત્યારે હું નાનો હતો ત્યારે મને એક વિચાર આવતો હતો કે કોઈ વિષ્ણુ ભગવાન પાસે જઈને બાધા માને છે, કોઈ શંકર ભગવાનના મંદિરે જઈને બાધા માને છે, કોઈ માતાજીના મંદિરે જઈને બાધા માને છે. માતાજીના સ્વરૂપો અનેક છે, દશામાં છે, સંતોષીમાં છે. તે વખતે સંતોષીમાનો જમાનો હતો. બધા સંતોષીમા વિશે બહુ શ્રદ્ધાળુ હતા. સંતોષીમાનું પિક્ચર આવ્યું હતું. પછી ત્યાર પછીથી એક સ્પેલ જાગ્યો દશામાનો. આવી રીતે અનેક સ્વરૂપોના આધાર રાખીને જીવ એની પાસે પોતાના જરૂરિયાતી વસ્તુઓ કઈ રીતે પ્રાપ્ત થાય અને એમની કૃપાથી આપણને પ્રાપ્ત થશે એવું સમજીને એમની પાસે જતા હોય છે. ત્યારે મારા મનમાં એક જ સવાલ આવે કે શું આ સૃષ્ટિના ભગવાન જુદા જુદા છે? મુસલમાનોના અલ્લાહ જુદું ડિસિઝન લે છે, હિન્દુઓના ઈશ્વર જુદું ડિસિઝન લે છે, કે માતાજી પોતાના મનસ્વી રીતે કોઈની ઈચ્છા પૂરી કરે છે, શંકર ભગવાન પોતાની રીતે ઈચ્છા પૂરી કરે છે. આની અંદર સત્ય શું છે? કોઈ શિરડીવાલા સાંઈ બાબા પાસે જાય, કોઈ ગુરુ નાનકના મંદિરે જાય. આ બધી પરિસ્થિતિઓની અંદર સત્ય વસ્તુ શું છે એ કઈ રીતે જાણવું? જ્યારે આટલા બધા ડિફરન્શિએટ દેવી દેવતાઓ અને માણસના આધારો હોય તો આપણી ઈચ્છા કોણ પૂરી કરવાનું છે? પરમાત્મા કે આ બધા દેવી દેવતાઓ? જો આ બધા દેવી દેવતાઓ જે છે કે જે આકારો છે એ જો આપણી ઈચ્છા પૂરી કરતા હોય તો પછી આ સૃષ્ટિમાં પરમાત્મા એક છે એવું કઈ રીતે કહી શકાય? કારણ કે બધાએ પોતપોતાની રીતે ઈચ્છાઓ પૂરી કરે છે. કોઈ ચાદર ચડાવે છે તો ઈચ્છા પૂરી થાય છે, કોઈ પૂનમ ભરે છે તો ઈચ્છા પૂરી થાય છે, કોઈ ઉપવાસ રાખે છે તો ઈચ્છા પૂરી થાય છે. અને અત્યારે તો કહેવાતા ઘણા બધા એવા થઈ ગયા છે, ભાઈ સમોસા ખાધા કે નથી ખાધા, કોઈએ ખવડાયા કે નથી ખવડાયા, તો ખવડાવી દો ઈચ્છા પૂરી થઈ જશે. પણ આ બધા પાછળનું લોજિક શું કામ કરે છે? એના વિશે મારે અભ્યાસ કરવો જરૂરી લાગ્યો. એટલે મેં અભ્યાસ કર્યો અને એના પરથી હું તારણ પર આવ્યો છું કે આ બધું જ કામ કોઈ દેવી દેવતાઓનું નથી. ગીતાજીમાં કૃષ્ણ ભગવાન બહુ સ્પષ્ટ ભાષામાં કહે છે કે હે અર્જુન, હું કોઈ પણ જીવનું પાપ કે પુણ્ય લેતો નથી. અજ્ઞાનવશ જ જીવ એવું સમજે છે કે હું એનું પાપ કે પુણ્ય લઉં છું. ખરેખર તો જીવ પોતાના કર્મો જે કરે છે પ્રકૃતિ જ એનું પરિણામ ડેવલપ કરીને એને રિટર્ન આપે છે. આ જ સત્ય છે. જો આ સત્ય હોય તો પછી એ કઈ રીતે પ્રકૃતિની અંદર ઘટના ઘટિત થાય છે કે જેને લીધે એ વસ્તુ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ?
તો આ વિશે જ્યારે અભ્યાસ કર્યા પછીથી ખબર પડી કે આ બધો જ ખેલ મનનો છે. અને ત્યારે મને એક નાના હતા અને આપણે સ્કૂલમાં જઈએ ત્યારે એક કવિતા ગાતા હતા પ્રાર્થના તરીકે, हमको मन की शक्ति देना, मन विजय करे, दूसरों की जय से पहले खुद को जय करे. मन ही देवता, मन ही ईश्वर, मन सबका आधार. मन उजियारा होए तो सब उजियारा होए. તો મનની શક્તિ અનંત છે, ઘણી બધી છે, અને મનથી જ આ સંપૂર્ણ જગત ચાલી શકે છે. આપણે જોઈએ કે પરમાત્માએ આપણને આ પંચકોશ રૂપી શરીર જે આપેલું છે ને, એની અંદર સૌથી મોટામાં મોટું આપણી વેલ્થ, જેને કહેવાય પ્રોપર્ટી, કે જેના આધાર પર આપણે બધી જ વસ્તુ ભોગવીને આનંદ કરીએ છીએ, એવું એમને બહુ મોટી વસ્તુ આપણને આપી છે, અને એ છે પ્રાણ. જે પ્રાણરૂપી શક્તિ છે ને, એ પરમાત્માએ આપણને વેલ્થ સ્વરૂપે આપી છે, એ આપણી સંપત્તિ છે. એ જ સંપત્તિથી આપણે બધું જ ભોગવી શકીએ છીએ. જો પ્રાણરૂપી સંપત્તિ આપણી પાસે ના હોય ને, તો આપણે કશું જ ના ભોગવી શકીએ. એ આ જે તમને સમજાઈ રહ્યો છું કે અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, આ બધા છે શું? પરમાત્માએ આપણને આ બધી વસ્તુ આપીને ધનવાન કરીને જ મોકલેલા છે આ પૃથ્વી પર. અને આપણે નાહકના ભિખારી થઈને ફર્યા કરીએ છીએ. પોતાની પાસે જ ડલ્લો દાટીને આપી દીધેલો છે ભગવાને કે તું આ સમાજમાં જાય છે, આ સંસારમાં ઉત્પન્ન થાય છે, તો તારે આ બધાની જરૂર પડશે, તો જ તું સુખી થઈ શકીશ. તો પ્રાણમય કોષની વાત કરી ત્યારે મેં કહ્યું હતું કે આ બહુ ટૂંકમાં મેં તમને સમજાવ્યું છે. મનોમય કોષની વાત કરીશું ત્યારે અન્નમય કોષ, પ્રાણમય કોષ અને મનોમય કોષ, આ ત્રણના કોઓર્ડિનેશનથી તમે આ સૃષ્ટિમાં આવ્યા છો. ઇન્દ્રિયો ભોગવવા માટે તમારે શું કરવું જોઈએ અને શું કરો છો, જેને લીધે તમે એમાં સક્સેસ નથી જતા, એનું જ્ઞાન હોવું બહુ જરૂરી છે. આ જગતમાં નાના નાના જીવો જે બધા જ જન્મ્યા છે, એમની પાસે, દરેક પાસે પોતાનું એક સેપરેટ મન છે, અને એ મન કોન્શિયસ માઇન્ડ અને સબકોન્શિયસ માઇન્ડ તરીકે ઓળખવામાં આવે છે. અને આ વિશ્વનું એક વિરાટ મન છે, જેને વૈશ્વિક મન, બાહ્ય મન તરીકે ઓળખવામાં આવે છે. તો હવે સવાલ એ થાય છે કે આપણી ઈચ્છાઓ પૂરી કઈ રીતે થાય અને કઈ રીતે થઈ રહી છે. તો બહુ સરળ ભાષામાં તમને કહું છું કે જે બાહ્ય મન, જેને વિરાટ મન કહેવામાં આવે છે, એ મન અને આપણું જાગ્રત મન અને આપણું અજાગ્રત મન એટલે સબકોન્શિયસ માઇન્ડ, આ ત્રણની સાયન્ટિફિક સિસ્ટમ એવી છે કે જાગ્રત મનના આવતા વિચારો એ તમારા સક્સેસ કદાપી થતા નથી. જ્યાં સુધી એ વિચારો તમારા અંતર્મનમાં નથી જતા, ત્યાં સુધી એ વિચારોને આકાર કોઈ આપી શકતું નથી. અને જ્યારે એ વિચારો તમારા અંતર્મનમાં જાય છે અને એ અંતર્મનથી એ વિરાટ મનની અંદર એ વિચાર જ્યારે એન્ટ્રી લઈ લે છે, ત્યારે એ વિચાર તમારો સક્સેસ થઈને સામે આવે છે. એઝ ફોર એક્ઝામ્પલ કહું તો કે આજે એક માણસને નોકરી જોઈએ છે, એને નોકરી નથી મળતી. એ મુસલમાન હોય તો મસ્જિદમાં જાય છે, હિન્દુ હોય તો મંદિરમાં જાય છે, ક્રિશ્ચન હોય તો ચર્ચમાં જાય છે, પારસી હોય તો અગિયારીમાં જાય છે, અને ત્યાં જઈને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, મારે જીવનની અંદર આ જરૂરિયાત છે, મારી આ ઈચ્છા પૂરી કરજો. તો તે વખતે એ કરે છે શું? બે હાથ જોડીને ત્યાં ઊભો રહે છે, આંખ બંધ કરી દે છે, અને જે વસ્તુ એને જોઈતી હોય છે
એ વસ્તુને એ વિચાર્યા કરે છે. આમ તો એ વસ્તુ વિશે કાયમ વિચારતો હોય છે, પણ આંખ બંધ કરીને બેસીને ત્યાં વધારે વિચારે છે. એનું માઇન્ડ કોન્સન્ટ્રેટ થાય છે. કેમ થાય છે? તો કે એને શ્રદ્ધા છે કે અહીંયા હું કહીશ તો અહીંયા ભગવાન છે અને એ મારી ઈચ્છા પૂરી કરશે. તો આવું એ બહુ તો 5 મિનિટ, 10 મિનિટ, કલાક જેવો જેનો સમય હોય છે એવું વ્યક્તિ કરે છે અને પછી ઘરે જતો રહે છે. તો આ સેકન્ડ લો છે જાગ્રત મનનો, કે તમારે જે વસ્તુ જોઈતી હોય એને કન્ટિન્યુઅસ 10 મિનિટ સુધી તમે એને વિચાર્યા કરો અને પોતાનું ફોકસ એના પર ડેવલપ કરો. અને પછી એ વસ્તુ થશે જ એવી શ્રદ્ધાથી અને થઈ રહી છે એવી શ્રદ્ધાથી તમે એ વસ્તુને ભૂલી જાઓ. તો તમારો એ વિચાર તમારા અંતર્મનમાં પ્રવેશ કરી જશે અને એ અંતર્મનની અંદર પ્રવેશ કરેલો વિચાર વારે ઘડીએ ઇફેક્ટ આવવાથી એ વિરાટ મનની અંદર એન્ટ્રી લેતા જ એ વસ્તુની ઘટના ઘટિત થવા માંડશે. એટલે તમારે પૈસા જોઈતા હોય તો તમે નોકરી માટે પ્રયત્ન કરો છો તો તમને નોકરી લાગશે, પણ તમે એવું કહો કે ઉપરથી પૈસાનો વરસાદ વરસે તો એવી કોઈ શક્યતા છે નહીં. એટલે એવી આશા રાખવીને એ ભૂલ ભરેલી છે. તમે આશા રાખી છે નોકરીની તો શું થશે કે તમે જ્યાં નોકરી વિશે માગણી કરી હશે ત્યાંથી અપોઇન્ટમેન્ટ લેટર આવશે, યા તો પછીથી તમને કોઈ વ્યક્તિ માણસ આવશે તમારી પાસે ને કહેશે કે ચલ ભાઈ મારે કામ છે, જોઈએ છે, તું તારે નોકરી કરવી છે, એવું પૂછી લેશે. તો આ રીતે દરેક વ્યક્તિઓની પોતાની ઈચ્છાઓ પૂરી થાય છે અને આ જ વિજ્ઞાન છે કે જે જાગ્રત મનથી અંતમનમાં જાય છે અને અંતમનથી બાહ્ય વિરાટ મનની અંદર એ વિચાર એન્ટ્રી લેતા એ વસ્તુ તમારી સક્સેસ જાય છે. આની અંદર જે તમે બાહ્ય આધાર લીધો છે એ દેવી હોય, દેવતા હોય, મસ્જિદ હોય, ચર્ચ હોય કે અગિયારી હોય, એ આધાર જોડે કોઈ લેવા દેવા નથી. કારણ કે તમારું પ્રે કરવું એ પરમાત્મા વિશે, એનાથી તમારું જે ફોકસ ડેવલપ થાય છે એ ફોકસ તમારા વિચારોને અંતમનમાં લઈ જાય છે અને એને જ વિરાટ મન જોડે કનેક્ટેડ કરી દે છે અને એના થકી જ તમે બધી ઈચ્છાઓ પૂરી કરી શકો છો. આ થઈ મન વિશેની થોડી વાતો છે, પણ આના કરતાં એ વધારે મનની અંદર ઘણી બધી શક્તિઓ રહેલી છે. એ શક્તિઓ કઈ રીતે પ્રાપ્ત થાય, કઈ રીતે તમારા જાગ્રત મનના વિચારને ફોકસ કરીને તમે એ વિરાટ મનની અંદર મોકલી શકો છો, એનો અભ્યાસ કરવો પડે છે. એ અભ્યાસથી જ માણસ પરમ તત્વ સુધી પહોંચી શકે છે અને પોતાની જરૂરિયાતો પણ પૂરી કરી શકે છે. તો આ મન વિશેની તમને સામાન્ય સમજ આપેલી છે. મનની જોડે જ પ્રાણનો સમન્વય હોય છે અને એ પ્રાણના સમન્વયથી જ આપણું આ શરીર ચાલતું હોય છે. સૂક્ષ્મ મન આપણને દેખાતું નથી, પણ આપણે શ્વાસોશ્વાસ લઈએ છીએ એને આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. તો પ્રાણ અને મનનો એ ડાયરેક્ટ કનેક્શન છે. એટલે એ ડાયરેક્ટ કનેક્શનનો મદદ લઈને આપણે મન ઉપર આપણી ધારી અસર પાડી શકીએ છીએ. જો ભગવાને જાગ્રત મનમાં થતા બધા જ વિચારોને સક્સેસ કરવાની તાકાત આપેલી હોત ને, તો તમે કોઈક દિવસ એવું વિચારત કે ભાઈ હું મરી જઉં તો શું થશે? તે મરી જવું તો એવો વિચારથી જ તમે મરી જાત. એટલે ભગવાનને ખબર છે કે આવી જીવની આદત છે. જો ભગવાને ઓટોમેટિક રીતે શ્વાસોશ્વાસ લેવાનું આપણા શરીરમાં ના મૂક્યું હોત અને કહ્યું હોત કે ભાઈ તારે જીવવું હોય તો શ્વાસોશ્વાસ લે, તો કેવી પરિસ્થિતિ થઈ હોત? કેટલાક લોકો શ્વાસ લેવાનું ભૂલી ગયા હોત ને મરી જાત. તો જે પરમાત્માએ, જે શક્તિએ, જે માએ આ સૃષ્ટિ ઉત્પન્ન કરી છે એને ખબર છે કે આપણે શું કરી શકીએ છીએ
અને આપણે શું નથી કરી શકતા. અને આપણને સુખી કરવા માટે, આપણને આનંદ ભોગવવા માટે, આપણને શાંતિ પ્રાપ્ત કરવા માટે એને બધી જ ધન દોલત આપણી જોડે જ મોકલી આપેલી છે. ફક્ત ફર્ક એટલો છે કે એને આપણે ધન દોલત સમજતા જ નથી. આપણને ખબર નથી કે એમને શું ધન દોલત આપણને આપેલી છે. એ ધન દોલતને અત્યારે જે આપણે સમજવા માટે કોશિશ કરી રહ્યા છે, એ જ ધન દોલત છે. તમારો શરીર એ ધન છે. તમારો પ્રાણ એ સૌથી મોટામાં મોટી તમારી વેલ્થ છે, સંપત્તિ છે. તમારું જે મન છે એ સૌથી શક્તિશાળી, તમારે જે જોઈએ એ આપવા માટે શક્તિમાન છે. ફક્ત ફેર એટલો છે કે મન જે છે એને પોતાની શક્તિ નથી. તમે એને શક્તિ આપી રહ્યા છો અને એ જ શક્તિથી એ કાર્ય કરી રહ્યું છે. એટલે જો તમને એ મનમાં શક્તિ કઈ રીતે પૂરવી એનો ખ્યાલ ના આવે તો એને ચલાવવું કઈ રીતે એ બી ખ્યાલ નહીં આવે. જેવી રીતના ગાડીની અંદર આપણે પેટ્રોલ ભરીએ છીએ અને ગાડી આપણે ચલાવીએ છીએ, પણ પેટ્રોલ ભરેલી ગાડી હોય અને કોઈને ચલાવતા ના આવડતી હોય એવો ડ્રાઈવર બનીને બેસી જાય તો આપણી હાલત શું થાય? બસ એવું જ કંઈક આપણી જોડે થાય છે કે જીવ મનને શક્તિ તો આપે છે, પણ જીવને ખબર નથી કે મનને પ્રોપર રીતે કઈ રીતે ચલાવાય. અને એટલે જ એ દુઃખી થાય છે. મનને સાચી રીતે કઈ રીતે ચલાવવું એનું જે નોલેજ લઈને પ્રેક્ટિકલ અભ્યાસ કરવાનો છે એને જ સાધના કહેવામાં આવે છે. અને માણસ શું કરે છે? આ મનને ના સમજથી પોતે ઇન્દ્રિય સુખ ભોગવવાની અંદર જ એનો ઉપયોગ કરવા માંડે છે અને પોતાની પાસે જે કુદરતે આપેલી હેલ્થ ને વેલ્થ છે એને ડિસ્ટ્રોય કરી કાઢે છે. તો આગળ આના વિશે આપણે હજુ વધારે ડિટેલમાં જોઈશું.